નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ સેન્ડવિચ, જે એકદમ સ્પાઇસી રહેશે। સેન્ડવિચ બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લેશું। બાફેલા બટેકા છે, મેં 2 થી 3 નંગ લીધા હતા। ચોપ કરેલી ડુંગળી, આદુ લસણની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ છે। સેન્ડવિચ માટેની બ્રેડ છે, જે તમે ઘરમાં કોઈ પણ બ્રેડનો ઉપયોગ કરતા હો એ લઈ શકો છો। સૌ પ્રથમ એક વાસણમાં આપણે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું। તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ચપટી હિંગ એડ કરી દઈશું। ત્યારબાદ આપણે ચોપ કરેલી ડુંગળી છે, મેં 2 નંગ ડુંગળી લીધી હતી, જે નાની હતી, એને એડ કરી દઈશું। આદુ લસણની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ છે, એને પણ એડ કરી દઈએ। ડુંગળીને આપણે અહીંયા પૂરી નથી કરવાની, અધકચરી કૂક કરશું, જેથી કરીને સેન્ડવિચમાં સરસ રીતે એનો ટેસ્ટ આવે। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। મસાલાના ભાગનું મીઠું એડ કરવાનું છે। બાફેલા બટેકામાં આપણે મીઠું એડ કરેલું હતું। હવે રેગ્યુલર મસાલા છે એને એડ કરી દઈએ। ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને લાલ મરચું પાવડર, જે તમારા સ્વાદ મુજબ તમે એડ કરી શકો છો। કોઈ પણ વસ્તુ તમે અહીંયા ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો। લાસ્ટમાં આપણે બાફેલા બટાકા છે, જે મેં એને મેશ કરીને રાખેલા હતા, આપણે એને એડ કરી દઈએ। બધા મસાલાને બટાકા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે। અહીંયા કોઈ અન્ય ગરમ મસાલાનો કોઈ પણ જાતનો ઉપયોગ કરેલો નથી, તો પણ સેન્ડવિચ આપણી સરસ જ બને છે। મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે લાસ્ટમાં કોથમીર છે એને એડ કરી દઈશું। કોથમીર છે મેં એને ધોઈને રાખેલી હતી, આપણે એને એડ કરી દઈએ। કોથમીર છે આપણે એને મિક્સ કરી લેશું। બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે। હવે આપણે સેન્ડવિચમાં ભરી લેશું। સૌ પ્રથમ હું બ્રેડ ઉપર રેડ ચીલી સોસ છે એ એડ કરું છું। જો તમારે સ્પાઇસી ન બનાવવી હોય તો ડાયરેક્ટ તમે મસાલો છે એ બનાવેલો એ પણ એડ કરી શકો છો। હું અહીંયા થોડી સ્પાઇસી બનાવું છું, એટલે રેડ ચીલી સોસ છે એ બ્રેડમાં એડ કરેલું છે। સેન્ડવિચ તો તમે ખાધી જ હશે, પણ આ ઓછી વસ્તુથી બનેલી સેન્ડવિચ છે, એકવાર જરૂરથી બનાવજો, એકદમ સરસ બને છે। હવે આપણે તૈયાર કરેલો મસાલો છે સેન્ડવિચનો એ એડ કરશું। તવીથાની મદદથી અથવા ચમચાની મદદથી આપણે સ્પ્રેડ કરી લેશું મસાલાને, જેથી કરીને બ્રેડમાં સરસ રીતે પથરાઈ જાય। એક સાઈડની સ્લાઇસને આપણે સાઈડમાં રાખી દઈશું। બીજી બ્રેડ લેશું, એની ઉપર આપણે ગ્રીન ચીલી સોસ એડ કરશું। જો તમે સ્પાઇસી ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો, આની જગ્યાએ તમે ટમેટો કેચઅપનો ઉપયોગ કરી શકો છો। બીજી સ્લાઇસ છે એની ઉપર રાખી દઈશું। થોડું પ્રેસ કરશું અને સાઈડમાં રાખી દેશું। એવી જ રીતે આપણે બીજી બ્રેડ છે સેન્ડવિચની એને પણ તૈયાર કરી લેશું। રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ એકદમ ઓપ્શનલ છે, જો તમે સ્પાઇસી ખાતા હો તો જ એડ કરજો। સેન્ડવિચનો મસાલો છે એને પણ એડ કરી દઈએ। થોડું એને પ્રેસ કરી લેશું।
પહેલી બ્રેડ તૈયાર કરી હતી એવી જ રીતે આપણે બીજી બ્રેડ છે એને પણ તૈયાર કરી લેશું. એવી રીતે આપણે જેટલી સેન્ડવિચ હોય એટલે બધી રેડી કરી લેવાની છે. બ્રેડને આપણે ઉપર રાખી દઈશું. ગ્રીન ચીલી સોસ એડ કરેલો છે. એવી જ રીતે આપણે બધી બ્રેડ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ગ્રીલ કરી લેશું, એટલે કે ગરમ કરી લેશું. મેં અહીંયા સેન્ડવિચ મશીનનો ઉપયોગ કરેલો છે. તમે તવી ઉપર પણ ગરમ કરી શકો છો. જો તમારી પાસે ગ્રીલ મશીન ના હોય તો તમે તવી ઉપર પણ ગરમ કરી શકો છો. થોડું તેલ એડ કરવાનું, ઉપર બ્રેડ મૂકી દેશો એટલે સરસ રીતે ગ્રીલ થઈ જશે. આપણી સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. આપણે એને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. બીજી બ્રેડ છે એને પણ રાખી દેશું અને ગ્રીલ કરી લેશું. બીજી સેન્ડવિચ છે એ પણ સરસ રીતે કૂક થઈ ગઈ છે. આવી જ રીતે આપણે બધી સેન્ડવિચ છે એને ગ્રીલ કરી લેવાની છે. સ્પાઈસી સેન્ડવિચ આપણે ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણે એને સર્વ કરશું. મશીનમાં બનાવેલી છે એટલે થોડી હાથેથી કટ કરવી પડશે. તમે જોઈ શકો છો મસાલો છે એકદમ સરસ રીતે એમાં બેસી ગયો છે. આપણી સ્પાઈસી એવી સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. એકવાર જરૂરથી બનાવજો.